हेलो फ्रेंड्स, नमस्ते। सुमिता किचन कॉर्नर में तमाરું स्वागत છે। આજે આપણે બનાવીશું ચીઝી પાવ। તો ચાલો આપણે શરૂ કરીએ। चीजी पावना स्टफिंग माटे आपणे बाउल में एक नंग झीणुं समारेलुं केप्सिकम लीधुं छे। झीणा समारेला 2 नंग टमेटा लीधा छे, जेना मैं 2 काढी लीधा छे। 2 मीडियम साइजनी डુંગળીને झीणी कट करी लीधी छे। बोइल करेला कोर्न एड करशुं। तमे कोई पण वेजिटेबल एड करी शको छो। 1 चमची चिली फ्लेक्स एड करशुं। 1 चमची ओरिगेनो एड करशुं। अर्धी चमची मरी पाउडर एड करशुं। स्वाद मुजब मीठું एड करशुं। બધા વેજીટેબલ મિક્સ કરી લેશું। ત્યારબાદ તેમાં આપણે વેજ મેયોનેઝ એડ કરશું 1.5 ચમચી। થોડોક ટેંગી ટેસ્ટ માટે આપણે ટોમેટો કેચઅપ એડ કરશું 1 થી 1.5 ચમચી। બરાબર મિક્સ કરી લેશું। આપણે સ્ટફિંગ તૈયાર છે। पाव तैयार करिए त्यार पहला आपणे कढ़ाई प्रीहीट थवा राखी देशुं। आपणे चीजी पाव कढ़ाई में ज बनाववाना छे। तो आपणे आ रीते जाडा तळियावाળી कढ़ाई लेवानी छे। तेमां आपणे आ रीते स्टेन्ड गोठवी देशुं। त्यारबाद गैसनी फ्लेम धीमी करीने ढांकण ढांकीने आपणे तेने प्रीहीट थवा देशुं। हवे आपणे पावमां स्टफिंग करी लेशुं। तो अहींया मैं जे पावभाजी में वडापाव में पाव यूज करीए छे तेज पाव लीधा छे। ते मैं 1 पेकेट लीधा छे। आ रीते 6 नंग तेने आपणे वच्चेथी नाइफथी कट करीने 2 पार्ट में डिवाइड करी लेशुं। आपणे केक में करीए ते रीते आ रीते मैं कट करी लीधुं छे वच्चेथी। हवे आपणे नीचला पार्ट में स्टफिंग करीशुं। એટલે આપણે पिज़ा सॉस स्प्रेड करशुं। मैं आ रीते रेडीमेड लीधो छे। तमे कोई पण कंपनीनो लई शको। आपणे पूरा बेज ऊपर सारी रीते स्प्रेड करी देशुं सॉस। त्यारबाद आपणे मोज़रेला चीज स्प्रेड करी देशुं। आपणे चीजी पाव बनावीए छे तो चीजनी क्वॉंटिटी थोड़ी वधारे राखशुं। તમે તમારા ટેસ્ટ પ્રમાણે થોડી જાજી રાખી શકો છો। ત્યારબાદ આપણે જે સ્ટફિંગ બનાવીને રાખ્યું હતું તે સ્પ્રેડ કરી દેશું। આપણે પૂરો બેઝ કવર થઈ જાય તે રીતે સ્ટફિંગ આ રીતે સ્પ્રેડ કરી દેશું। ત્યારબાદ આપણે ચીલી ફ્લેક્સ અને ઓરિગેનો સ્પ્રિંકલ કરી દેશું। पर थोड़ું મોઝરેલા ચીઝ સ્પ્રેડ કરશું।
આપણા પાઉં વધારે ચીઝી બનાવવા માટે આ રીતે મેં ચીઝ સ્લાઈસ લીધી છે, તેના પર ગોઠવી દઈશું. ત્યારબાદ આપણે જે ઉપરનો પાર્ટ કટ કરીને રાખ્યો હતો તે રાખી દઈશું. આપણે જે ડીશમાં પાઉં રાખવાના છે તેને ગ્રીસ કરી લઈશું બટરથી. પાઉં ઉપર પણ આપણે બટર આ રીતે લગાવી દઈશું. આ રીતે બટર લગાવવાથી આપણા પાઉંમાં ટેસ્ટ પણ સરસ આવે છે અને તેના પર શાઇનિંગ પણ સરસ દેખાય છે. આપણે સાઈડમાં પણ થોડું બટર લગાવી દઈશું. કઢાઈ પ્રીહીટ થઈ ગઈ છે. આપણે ધ્યાનથી પાઉંની પ્લેટ તેમાં રાખી દઈશું. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. આપણે ઢાંકણ બંધ કરીને 10 થી 12 મિનિટ અથવા તો આપણું ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. આપણે 12 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આપણા પાઉં ઉપરથી પણ ક્રિસ્પી થઈ ગયા છે અને નીચેથી પણ ક્રિસ્પી થઈ ગયા છે અને ચીઝ પણ મેલ્ટ થઈ ગયું છે. તો આપણા ચીઝી પાવ તૈયાર છે. તેના ઉપર આપણે બટર લગાવી દઈશું. તેનાથી શાઇનિંગ સરસ આવે છે. આપણે થોડા ચીલી ફ્લેક્સ અને ઓરિગેનો સ્પ્રિંકલ કરશું ઉપરથી. તો આપણે સુપર ટેસ્ટી ચીઝી પાવ તૈયાર છે. તમે તેને તમારા મનપસંદ સોસ સાથે એન્જોય કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રેસીપી ટ્રાય કરજો. તમારા બાળકોને ખૂબ જ પસંદ આવશે અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. બાય બાય ફ્રેન્ડ્સ. થેન્ક યુ ફોર વોચિંગ. ફ્રેન્ડ્સ, તમને મારી ચીઝી પાવની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. બાય બાય ફ્રેન્ડ્સ.